સર્પ છે અને શ્રી રામજીનું ચરિત્ર અગાધ છે. આ માટે મને ઉપાયનું એક જ અંગ એટલે કે જરા પણ કોઈ પણ ઉપાય સૂચતો નથી. મારું મન, બુદ્ધિ અને કંગાળ છે પણ મનોરથ રાજા છે. મતિયની અતિની ઋષિ આશી સહી અશ્વજગજુરહી સાશી સમહી હજી જર મોર ઢીઢાઈ સુની હહી બાલ બસન મન લાઈ. મારી બુદ્ધિ અયંત નિશ્ચય અને હું ઋષિ ખૂબ ઊંચી છે. ઈચ્છા તો અમૃત મેળવવાની છે પણ જગતમાં સાસ પણ મળતી નથી. સજનો મારી દુષ્ટાઓને ક્ષમા કરજો. મારા બાળપણનો મન અને દઈ પ્રેમપૂર્વક સાંભળજો. જો બાલક કહે તોરી બાતા સુનહી મુદિત મન પિતરુ માતા હસી હહી પૂર કુટિલ કુબસાર દે પરદૂષણ ભૂષણ ભારી. જેમ બાળક જ્યારે તોતરા વસન બોલે છે ત્યારે તેમાં મા બાપ અને પ્રસન્ન મનથી સાંભળે છે, પણ કુર કુટિલ અને ખરાબ વિચારવાળા લોકો જે બીજાના દોષોને ભૂષણ રૂપે ભાર ધારણ કરતા હોય છે, એટલે જ જેમને બીજાના દોષને રામ ગમે છે અને હસે છે. निज कवित के ही लागनी का सरस हो ही अक्षवायती फीका जे पर भनी सुनत हर साही ते बरपुर महूत जग नाही. રસીલો હોય અને અયંત ફીકી આ પોતાના કવિતા કોની સારી નથી લાગતી, પણ જે બીજાના રસના સાંભળી હર્ષિત થતા હોય છે એવા ઉત્તમ પુરુષો જગતમાં બહુ નથી. જગ બહુ ન રસ રસરી રસમ ભાઈ જીજ નિજ બાડ બડી જલ પાઈ. સજનમ સંકૃત સિંધ સમ કોઈ દેખી પૂર બીધુલા બાડ જોઈ. હે ભાઈ, જગતમાં તળાવો અને નદીઓ જેમાં મનુષ્ય વધુ છે. જે જળ પ્રાપ્ત કરી પોતપોતાના પૂરથી વધે છે એટલે જ પોતાની ઉત્પત્તિથી પ્રસન્ન થાય છે. જે ચંદ્રમાને પૂર્ણ કાળનો ખીલેલો જોઈ બીજાને ઉત્સુક જોઈ ઉભરાઈ પડે છે, એવા સમુદ્ર જેવા સજનો તો કોઈ વિરલા જ હોય છે. ભાગ છોટ બિલાસ બડ પર એક વિશ્વાસ પેડ હું સુખ સુધી સુજગ સબ કલ કરહી ઉપાસ. મારું ભાગ્ય નાનું છે, ઈચ્છા બહુ મોટી છે, પણ મને એક વિશ્વાસ છે કે તે સાંભળી સજનો બધા સુખ મેળવશે અને દુષ્ટને ઉપહાસ કરશે. ખલ પરી હોય હિત મોરા કાક કહી કલકંઠ કઠોરા.
હંસ હિ બક દાદુર છાત કહી હંસ હિ મલિન ખલ બિમલમ બત કહી. પણ દુષ્ટો હવામાંથી મારું હિત થશે. મધુર કંઠવાળા કોયલને કાગડાઓ તો કઠોર જ કહ્યા છે. જે બગલા હંસને દેડકા તાતક હશે તે જ મલિન મનવાળા દુષ્ટ નિર્મળ વાણી હશે.